વેલકમ ટુ જીનિયસ ક્લાસીસમાં હું અતુલ પટેલ તમામ વિદ્યાર્થીઓ મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 9 મેથ્સ બહુપદીઓ. તો મિત્રો આજે મેથ્સનો બહુપદીનો બીજો લેક્ચર છે. તો એની અંદર હું બહુપદીનું મૂલ્ય શોધો અને બહુપદી શૂન્ય છે કે નહીં તે કહો. બહુપદીનું મૂલ્ય શોધો એટલે કે 5x - 4x² + 3 આ દ્વિઘાત બહુપદી છે. કઈ બહુપદી છે? દ્વિઘાત બહુપદી. દ્વિઘાત બહુપદી અથવા એકચલ બહુપદી, દ્વિઘાત બહુપદી, એકચલ બહુપદી, ઘાત 2 સહગુણક -4. બરાબર. હવે એમાં કિંમત શોધો એટલે x બરાબર કેટલા મૂકવાના? -1 મૂકવાના, x બરાબર 2 મૂકવાના. ચાલો, એટલે અહીંયા મિત્રો હવે એનું મૂલ્ય શોધો એટલે એની કિંમત આવશે. અને બહુપદી શૂન્ય છે કે નહીં એટલે મતલબ શું કે જો જવાબ શૂન્ય આવે તો એ બહુપદી શૂન્ય છે એમ કહેવાય. બરાબર છે. ચાલો, બહુપદી ના શૂન્ય. ચાલો, હવે x બરાબર કેટલા મૂકવાના? -1. એટલે જ્યાં જ્યાં x દેખાય ત્યાં -1 મૂકવાના. 5 કૌંસમાં -1 -4 -1² વત્તા 3. એટલે શું કર્યું? જ્યાં જ્યાં x દેખાય ત્યાં -1 મૂકવાના. જ્યાં જ્યાં x દેખાય ત્યાં કેટલા મૂકવાના? -1. એટલે અહીંયા 5 કૌંસમાં -1 4 કૌંસમાં -1 ઉપર 2/3. x બરાબર -1, આ પણ x બરાબર -1 ઉપર 2 બેઠા અને 3 બેઠા. એટલે જ્યાં x દેખાય ત્યાં જ -1 અને પછી 2 બીજા રાઉન્ડમાં. ચાલો, હવે જોજો એટલે આ પ્લસ માઇનસ કેટલા? -5. ચાલો, આ -4 બેઠા. -1 નો વર્ગ, -1 નો વર્ગ એટલે -1 કેટલી વાર? 2 વાર. -1 નો વર્ગ, -1 કેટલી વાર? 2 વાર. માઇનસ માઇનસ પ્લસ એટલે અહીંયા કેટલા આવે? પ્લસ. કેટલા આવે? 3. -1 3 વાર તો -1 ગુણ્યા -1 ગુણ્યા -1 એટલે -1 નો ઘન હોય તો -1 3 વાર. 1 ગુણ્યા 1 ગુણ્યા 1 એટલે 1. માઇનસ માઇનસ પ્લસ ને પ્લસ માઇનસ માઇનસ. ટૂંકમાં ઘાત 3 હોય 5 હોય તો જવાબ માઇનસ, અને ઘાત 2 હોય કે 4 ઘાત હોય તો જવાબ ધન. ઘાત બેકી હોય તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. ઘાત એકી હોય તો માઇનસ માઇનસ પ્લસ, પ્લસ માઇનસ માઇનસ. એટલે ટૂંકમાં કોઈનો પણ ઘાત એકી ઘાત હોય તો જવાબ ઋણ અને બેકી ઘાત હોય તો જવાબ ધન. અહીંયા ઘાત કયો છે? બેકી એટલે -1 નો વર્ગ ધન. ચાલો, હવે શું થાય? -5 -4 +3. હવે સરવાળા બાદબાકીમાં યાદ રાખજો મિત્રો, -4 ગુણ્યા -5 હોય તો માઇનસ માઇનસ પ્લસ 20, માઇનસ માઇનસ પ્લસ 20, -5 ને -4 -20. પરંતુ -5 અને -4 નો સરવાળા બાદબાકી હોય તો માઇનસ માઇનસ પ્લસ નહીં કરવાનું, તો સરખા ચિહ્નોનો સરવાળો 9 અને મોટી સંખ્યાનું ચિહ્ન યાદ રાખજો. ગુણાકાર હોય -5 ગુણ્યા -4 તો કેટલા થાય? ઓછા ઓછા વત્તા કેટલા? 20. અને -4 ને -5 કેટલા થાય? -9 એટલે કેટલા થાય? -9. તો અહીંયા કેટલા થાય? -9 + 3. ચાલો, હવે અહીંયા ફરી -9 ગુણ્યા 3 કરે તો -9 × 27 માઇનસ પ્લસ માઇનસ. પણ -9 અને +3 નો સરવાળો બાદબાકી કરે તો 9 રૂપિયા ચૂકવવાના 3 એટલે કેટલા થાય? -6. આ યાદ રાખજો. કેટલા રહી? -6. ચાલો, એટલે બહુપદીનું મૂલ્ય કેટલું આવ્યું? બહુપદી મૂલ્ય કેટલું આવ્યું? 6. તો બહુપદી શૂન્ય છે કે નહીં? નથી. જો જવાબ 0 આવે તો બહુપદીનું શૂન્ય છે, બાકી નથી. જો શૂન્ય આવતે જવાબ તો બહુપદીનું શૂન્ય ગણાશે. તમને પરીક્ષામાં પૂછાય કે ભાઈ 5x - 4x² + 3 એ બહુપદીનું શૂન્ય છે કે નહીં તે ચકાસો. એટલે જ્યાં જ્યાં x દેખાય ત્યાં -1 મૂકી દેવાના. જો જવાબ 0 આવે તો શૂન્ય છે. ચાલો, બીજો ચેક કરીએ. હવે x બરાબર 2 જ મૂકીએ. સેમ રકમ x બરાબર 2 બહુપદીનું મૂલ્ય શોધીએ. જોજો. સો 5x - 4x² + 3 બરાબર. એટલે 5 કૌંસમાં x બરાબર કેટલા મૂકવાના? 2. બીજો દાખલો, x બરાબર કેટલા મૂકવાના? 2. જ્યાં જ્યાં x દેખાય ત્યાં કેટલા મૂકવાના? 2. ચાલો, આ એટલે -4 કૌંસમાં 2 નો વર્ગ + 3. જ્યાં જ્યાં x દેખાય ત્યાં 2, x દેખાય ત્યાં 2. એટલે 5 દુ 10, 5 દુ 10, 2 નો વર્ગ 4, 4 ચોક 16 + 3. ચાલો, હવે ધન નો સરવાળો કરો. હંમેશા ધન નો સરવાળો કરવાનો. 10 + 3 કેટલા? 13 -16. और 13 માંથી 16 જાય કેટલા રે? -3. એટલે શું?
શૂન્યો નથી. અહીંયા બી શૂન્ય નથી. બહુપદીનું મૂલ્ય આવી ગયું. બહુપદીનું મૂલ્ય કેટલું? બહુપદીનું મૂલ્ય કેટલું? -3. અહીં બહુપદીનું મૂલ્ય કેટલું? -6. પરંતુ બહુપદીના શૂન્ય નથી. શૂન્યો ક્યારે આવે? જો જવાબ 0 હોય તો. જવાબ 0. અહીંયા એમ કે શું? અહીંયા ધારો કે 13 આવટે ને, અહીંયા ધારો કે 13 આવટે, અહીંયા 13 આવટે, તો 13 માં 13 જાય કેટલા રહે? 0. તો શૂન્ય કહેવાય. પણ અહીંયા 13 આવે તો એવી કોઈ કિંમત હોય તો 13 માં 13 જાય તો શૂન્ય થાય, બાકી થઈ શકે. ચાલો બીજો એક્ઝામ્પલ, બીજો સમ્સ લઈએ આપણે. એક સમ્સમાં નહીં આપણે બીજા 4 થી 5 સમ્સ લઈએ. બરાબર? ચાલો હવે માનો કે p ઓફ y બરાબર y નો વર્ગ વત્તા y વત્તા 1, એમાં p ઓફ 2 માં બહુપદીનું મૂલ્ય શોધો અને શૂન્યો છે કે નહીં તે કહો. ચાલો તો y બરાબર કેટલા મૂકવાના? 2. એટલે p ઓફ, અહીંયા બહુપદી આ ટાઈપનું આવે, p ઓફ y, આને કહેવાય p ઓફ y, y નો વર્ગ. y કેટલા મૂકવાના? 2 નો વર્ગ વત્તા 2 વત્તા 1. બરાબર છે? ચાલો તો 2 નો વર્ગ કેટલો? 4 પ્લસ 2 પ્લસ 1, 4 ને 2 6 ને 1 7. તો બહુપદીનું મૂલ્ય કયું આવ્યું? 7. શૂન્ય છે કે નથી? નથી. કેમ? જવાબ 0 આવે તો શૂન્ય છે, બાકી નથી. ચાલો અન્ય એક ઉદાહરણ જોઈએ. ખ્યાલ આવી ગયો? એટલે મિત્રો આ રીતે બહુ સહેલા દાખલા છે. હું થોડાક ચેન્જીસ, અલગ અલગ સ્ટાઇલના દાખલા કરાવું એટલે તમને આઈડિયા આવે કે શું કહેવા માંગે છે. ચાલો હવે p ઓફ t બરાબર 2t નો વર્ગ માઇનસ 2t નો ઘન માઇનસ t નો વર્ગ પ્લસ t પ્લસ 2. ચાલો હવે એમ કહે છે કે p ઓફ 2 t બરાબર 2t નો ઘન માઇનસ t નો વર્ગ પ્લસ t પ્લસ 2. p ઓફ 2 t બરાબર 2 મૂકવાના અને જો જવાબ 0 આવે તો શૂન્યો છે, જો જવાબ 0 ન આવે તો શૂન્યો નથી. અને બહુપદીનું મૂલ્ય તો જે જવાબ આવે તેનું મૂલ્ય કહેવાય. ચાલો કેટલા મૂકીએ? p ઓફ 2 જ્યાં t દેખાય ત્યાં 2, જ્યાં t દેખાય ત્યાં 2, જ્યાં t દેખાય ત્યાં 2, જ્યાં t દેખાયો ત્યાં 2, t દેખાયો ત્યાં 2, t દેખાયો ત્યાં 2 અને બેઠો. શું કીધું? જવાબ 0 આવે તો શૂન્યો છે અને લાસ્ટ જે જવાબ આવે તે બહુપદીનું મૂલ્ય. ચાલો 2 દુ 4 દુ 8, 8 દુ 16, 2 નો વર્ગ કેટલો? 4 અને 2 ને 2 4, 4 ગયા 4 ગયા કેટલા? 16. બહુપદીનું મૂલ્ય કેટલું? 16. શૂન્ય છે? નથી. બહુપદીનું મૂલ્ય કેટલું? 16. શૂન્ય છે? નથી. હવે એમ કે અહીંયા ધારો કે 2 ની જગ્યાએ માનો કે કદાચ હું તમને કહું ને 16 ને 4 20 હશે. અહીંયા કેટલા હટે? 18 હટે. કેટલા હટે? 18 હટે. આ કેટલા હટે? 20. જો આ 2 નો ઘન કેટલો? 2 નો ઘન કેટલો? 2 દુ 4 દુ 8 દુ 16, 2 નો વર્ગ કેટલો? 4, 2 અને અહીંયા ધારો કે 18 હટે તો 18 ને 2 20, તો કેટલા થશે? અહીંયા તો માઇનસ સોરી એક જ મિનિટ, અહીંયા ટૂંકમાં જવાબ 0 આવટે ને, અહીંયા ટૂંકમાં અહીંયા જવાબ જો 0 આવટે તો શૂન્ય ગણાતે, તો બહુપદીના શૂન્યો છે. એટલે ટૂંકમાં 18 ની જગ્યાએ કઈ બીજું માઇનસ હતો, તો પણ માઇનસ અહીંયા ટૂંકમાં કહેવાનો મતલબ કે અહીંયા કોઈ બી સંખ્યા હોય 20 માઇનસ 20 હતે તો જવાબ 0 આવટે. અહીંયા કદાચ એવી કિંમત હું આપું છું, ઉદાહરણ આપું છું. હવે એવી કિંમત આવટે તો શૂન્ય બહુપદીનું શૂન્ય છે. મૂલ્ય તો કેટલું? બહુપદીનું મૂલ્ય કેટલું? 0. અને શૂન્ય બહુપદી શૂન્ય છે? હા છે. જવાબ 0 આવે તો. ચાલો અન્ય એક ઉદાહરણ લેવું છું. બરાબર છે? અન્ય એક ઉદાહરણ લેવું છું. હવે આ ઉદાહરણની અંદર મિત્રો
ચાલો p ઓફ x બરાબર x માઇનસ 1 x પ્લસ 1 અને p ઓફ માઇનસ 1. ચાલો હવે એમ કહે છે કે બહુપદીનું મૂલ્ય શોધો અને એ બહુપદીનું શૂન્ય છે કે નહીં તે કહો. તો p ઓફ કેટલા લેવાના? x બરાબર કેટલા લેવાના? માઇનસ 1. x બરાબર કેટલા લેવાના? માઇનસ 1. એટલે અહીંયા કેટલા લેવાના? માઇનસ 1. જ્યારે x દેખાય છે માઇનસ 1 માઇનસ 1 માઇનસ 1 પ્લસ 1 માઇનસ 1 બેઠો માઇનસ 1 પ્લસ 1. ચાલો અહીંયા માઇનસ માઇનસ અહીંયા માઇનસ 1 ગુણ્યા માઇનસ 1 હોય ને તો 1 માઇનસ માઇનસ પ્લસ, પણ માઇનસ 1 અને માઇનસ સરવાળો બાદબાકી હોય તો માઇનસ 2. યાદ રાખજો માઇનસ માઇનસ પ્લસ 1, પણ માઇનસ 1 અને માઇનસ 1 સરવાળો બાદબાકી હોય તો માઇનસ 2. ખાસ ધ્યાન રાખજો. તો આ સરવાળો બાદબાકી છે માઇનસ 1 માઇનસ 1 માઇનસ 2 અને વચ્ચે કઈ નહીં એટલે ગુણ્યા છે બરાબર. અને માઇનસ 1 પ્લસ 1 એટલે કેટલા? 0. સરળ બાદબાકી માઇનસ 1 ગુણ્યા પ્લસ 1 હોય તો ઓછા વત્તા ઓછા ઓછા ગુણાકાર 1 એકા 1 ઓછા વત્તા ઓછા 1, પણ માઇનસ 1 પ્લસ 1 હોય તો સરળ બાદબાકી હોય તો 0. એટલે અહીંયા માઇનસ 1 પ્લસ 1 સરવાળા બાદબાકી છે એટલે શું આવે? 0 આવે. અને માઇનસ 1 માઇનસ 1 કેટલા? માઇનસ 2. અને માઇનસ 2 ગુણ્યા 0 કેટલા? 0. એટલે બહુપદીનું મૂલ્ય કેટલો? 0. બહુપદીના શૂન્યો છે કે નહીં? છે. બહુપદીના શૂન્યો છે કે નહીં? છે. જો જવાબ 0 આવે તો બહુપદીના શૂન્યો છે, બાકી નથી. બરાબર છે. ચાલો ખાઓ. જો આ 1.2 છે મિત્રો, આ સ્વાધ્યાય 1.2 ના બધા સમ્સ છે. એમાં હું તમને જુદું જુદું અલગ અલગ સ્ટાઇલમાં બતાવું છું એટલે ખ્યાલ આવે કે હવે જોજો p ઓફ x બરાબર 3x પ્લસ 1 1/2 p ઓફ x બરાબર 5x માઇનસ 5 x બરાબર 4/5. અલગ અલગ સ્ટાઇલ બતાવું છું. પછી p ઓફ x 3x નો વર્ગ માઇનસ 1 x બરાબર 1/3 અને p ઓફ x બરાબર 2x પ્લસ 1 x બરાબર 1/2. ચાલો બરાબર છે. આ 4 1 2 3 4 અહીંયા x બરાબર 1/3 મૂકો. જે જવાબ આવે તે બહુપદીનું મૂલ્ય. જો જવાબ 0 આવે તો શૂન્યો છે, બાકી નથી. બરાબર. બધામાં કિંમત. ચલો પહેલા અહીંયા મૂકીએ. p ઓફ x બરાબર કેટલા મૂકીએ? 1/2. ચાલો એટલે 2 બેઠા. x બરાબર કેટલો? 1/2 1 બેઠો. હવે અહીંયા જ્યારે x દેખાય 1/2 એટલે અહીંયા 1/2 1 ગયા 2 ગયા 1 વત્તા 1 એટલે બહુપદીનું મૂલ્ય કેટલું આવ્યું? x બરાબર 1/2 મૂકતા બહુપદીનું મૂલ્ય કેટલું આવ્યું? 2. શૂન્યો છે નથી, કારણ કે જો જવાબ 0 આવે તો શૂન્ય છે, બાકી નથી. ચાલો હવે આ લઈએ. હવે અહીંયા શું થાય? x બરાબર કેટલા? 1/2 મૂકવાના. p ઓફ x 3/1/2 પ્લસ 1 કેટલા આવે? 3/2 પ્લસ 1. હવે ચોકડી ગુણાકાર, છેદમાં એટલે ચોકડી ગુણાકાર. આમ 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 3 એકા 3 2 એકા 2 છેદમાં 2 એકા 2. બહુપદીનું મૂલ્ય કેટલું? 5/2. શૂન્યો છે નથી. અહીંયા જોઈએ p ઓફ 1/3 3x નો વર્ગ માઇનસ 1 p ઓફ 1/3 જ્યાં x દેખાય છે 1/3 મૂકો એટલે 1/3 મૂકો 3 અહીંયા 1 હવે 3x નો વર્ગ x બરાબર 1/3 એટલે 3 1/3 આખાનો વર્ગ ઓછા 1. જ્યાં x દેખાય છે કેટલા મૂકવાના? x દેખાય છે 1/3 x દેખાય 1/3 x દેખાય 1/3 ઉપર 2 બેઠો 3 બેઠા માઇનસ 1 એટલે કેટલા આવ્યા? 3. હવે 1/3 એટલે શું? 1/3 એટલે 1/3 મતલબ 1/3 એટલે 2 વાર ને 1/3 2 વાર 1/3 1/3 બરાબર છે? 2 વાર છે મિત્રો. 2 મિનિટ ચાલો રાખીએ છીએ આપણે. ચાલો જો એટલે 1/3 કેટલી વાર? 2 વાર.
એટલે 1/√3 1/√3. ચાલો હવે મિત્રો જોજો ગુણાકાર એટલે શું ઉપરનો ગુણાકાર 1 1 એકા 1 છેદમાં √3 એટલે શું વર્ગમૂળમાં 9 અને 9 નું વર્ગમૂળ કેટલું 3 એટલે 1/√3 જવાબ કેટલો આવે 3. ફરી 1/√3 નો વર્ગ 1/√3 ગુણ્યા 1/√3 એટલે 1 એકા 1 √3 ગુણ્યા √3 એટલે વર્ગમૂળમાં 9 અને 9 નું વર્ગમૂળ કેટલું 3. બે સરખી સંખ્યાનો ગુણાકાર 9 3 ટાલી 9 એટલે કેટલો આવે 3 1/3 એટલે 1/√3 ની કિંમત કેટલી 3 -1 માઈનસ 1 એટલે એમ કહે છે કે 3x નો વર્ગ ઓછા 1 માં x બરાબર 1/√3 મૂકતા બહુપદીનું મૂલ્ય શોધો અને શૂન્ય છે કે નહીં તે ચકાસો. જ્યાં જ્યાં x દેખાય ત્યાં 1/√3 મૂકવાનો એટલે x 1/√3 નો વર્ગ -1 1/3 -1 ચલો 3 ગયા 3 ગયા કેટલા આવ્યા 1 -1 ચલો એટલે કેટલો આવ્યો 0. માટે બહુપદીનું મૂલ્ય કેટલું 0. શૂન્ય છે કે નહીં છે શૂન્ય છે એટલે કે x બરાબર 1/√3 તે આ બહુપદીનું શૂન્ય કહેવાય એમ બરાબર ને. ચાલો હવે અહીંયા પણ x બરાબર કેટલા મૂકવાના પાઈ એટલે અહીંયા તો ના જ પાડી દેવાની કારણ કે x ની કિંમત 4/5 મૂકો પાઈ ને બેઠો રહેવાનો પાઈ ની તો 3.14 કિંમત છે 22/7 કિંમત મૂકો એટલે જ્યાં જ્યાં x દેખાય ત્યાં 4/5 મૂકીને કિંમત શોધવાની એટલે એનો જવાબ 0 આવે નહીં બરાબર છે. એટલે મિત્રો આ રીતે આપણે આજે આ બહુપદીનું મૂલ્ય શોધ્યું અને શૂન્ય છે કે નહીં તે શોધ્યું. એટલે જ્યાં જ્યાં x દેખાય તે કિંમત મૂકવાની અને લાસ્ટ આન્સર જે આવે તે બહુપદીનું મૂલ્ય અને જો જવાબ 0 આવે તો એ શૂન્ય છે. થેન્ક યુ વેરી મચ.